હા બોલો. પિશાબમાં બળતરા વધારે થાય છે, અટકાઈ ના આવે, પિશાબ અટકાઈ ના આવે અને વારે ઘડી આવે. અટકાઈ ના આવે, વારે ઘડી આવે. ડાયાબિટીસ છે? ના, ડાયાબિટીસ નથી. ચેકઅપ કરાયું છે ક્યારે ડાયાબિટીસ નું? પ્રોસ્ટેટ છે ને, તો દાદા તકલીફ રહેવાની. એની ગોળીઓ નથી ચાલુ પ્રોસ્ટેટ ની? ના, હમણાં નથી. સિવિલ જઈને એક વાર ચેકઅપ કરાવી દો દાદા, વધે પેલા. અત્યારે રાહત રહે એવી દવા આપો. અત્યારે રાહત રહે એની તો આપું, પણ આની દવાઓ અલગ આવે, અમારી જોડે નથી. બરાબર લો, ભૂખ્યા પેટે બેઠે પાણી વધારે પીવાનું. સિરપ લખવું જોઈએ, બહાર મેડિકલ થી મળી જશે. બરાબર, એ સિરપમાં એક ઢક્કન સિરપ ને એક ઢક્કન પાણી ઉમેરીને 2 ટાઈમ પીવાનું. અને આ સવારે એક જ ગોળી નાસ્તા પછી સવારે. અને પેલી 2 ટાઈમ ભૂખ્યા પેટે. અને સિવિલ તો જવાનું જ છે દાદા. સિવિલ તો એટલે મારો બુધવારે વાળો. ના વાંધો નહીં. માયાબેન? ચક્કર બહુ આવે છે, હાથ પગ દુખે છે અને માથું બહુ દુખે છે અને સવાર થાય તો ઝાડા થઈ જાય. સવાર થાય તો ઝાડા થઈ જાય, એકદમ ઢીલી ડસ થઈ જાય, એકદમ કમજોરી આવી જાય. અને રાત થાય તો કબજિયાત થઈ જાય. હા. કમજોરી છે એમ ને? અને શરદી ખાંસી બી. ખાવામાં શું ખાવ છો? તીખું તળેલું કઈ? તળેલું બધું બંધ છે, ખાલી ઘરનું જ શાક રોટલી અને ખીચડી થોડી થઈ જશે. તાવ બાવ કઈ નથી? તાવ થોડુંક લાગે છે અંદરથી એમ. શરદી ખાંસી તો બહુ છે, કમજોરી વધારે છે. પાણી પાણી દવાઓ તો આપી દે એટલે સવારે આમ સંડાસ જાય તો ઢીલી ઊભું બી નહીં થવાતું એમ થાય છે. પાછળ રિપોર્ટ કરાવી ના. સવાર છે ને 2 ટાઈમ ભૂખ્યા પેટ. રેવા બેન બોલો. રેવા બેન શું દુખે છે? એ બધું દુખે. 32 બા દાંત નું તો તમારે સિવિલ જવું પડશે ને. હું દાંત થોડો પાડું છું અહીં. ના, અમે દાંત નહીં પાડતા. હે, અમે નથી પાડતા. બીજું શું થાય છે કોઈ એના સિવાય? થોડા ચક્કર આવે, પછી તાવ આવી જાય. આંખોનું તો તમને કીધું છે, એ બી સિવિલ જાવ છો એટલે એ જોડે બતાવી દેવાનું. બરાબર, આંખોનું દાંતનું સિવિલ બતાવી દેવાનું. હા, ચક્કર અને તાવ. હા, એ તો આપી દઉં તમને. એસિડિટી એ દીદી ના બા, એ તમારે સિવિલ જ બતાવી દઉં. એટલે આ ભૂખ્યા પેટે એસિડિટી નહીં, ભૂખ્યા પેટે 2 ટાઈમ. આ બધી જમ્યા પછી 2 ટાઈમ. એ તમારે તો દુખાવાની, તાવની, તાકાતની બધી જ આપી દીધી જે કીધું એમ. બોલો શ્યામ માલા, બોલો. हाथ पैर में दर्द है वो? શેના ઉપર છે? એ ગોળી તમે કીધી હે ને, તમે શું શું કીધું મને? હા, તો એ બધા દર્દ ની નહીં હાલવાની મારે? નામ તો મત જાણે શું કરવું છે? કામ થી મતલબ રાખો. નામ થી શું મતલબ? નામ તો નકામું છે, કામ મોટું, નામ નાનું. તમારું નામ રેવા છે તો રેવા જેવા બનો, કુવા જેવા ના બનશો. पीछे रिपोर्ट करके आप बोलो दादा, તમારે पीछे रिपोर्ट करा के आप मेरा ला गोड़ी लेते थे टामेटा ने खाटू बंद करना खंजवान खट्टास बंद करना कौन सुबह शाम 2 टाइम चूसने का। खून थोड़ा कम है, पालक की सब्जी, चुकंदर का जूस ऐसा पीने का, सब सुबह का।
हम जो कामगिरी करते हैं ना वो उसका रिपोर्टिंग करना पड़ेगा। एक एक ढक्कन 2 टाइम, 4 ग्लास में गोल बना के पियो। ठीक है, ये 2 टाइम टूसने की है। एक एक ढक्कन 2 टाइम और सुबह शाम एक एक गोली खाने के बाद। वो 4 ग्लास में गोल बना के पीना, 2 टाइम टूसने का, 2 टाइम। दो टाइम चूसने का, 4 ग्लास में गोल बना के पियो सुबह से। लाओ दीदी। तो आज एक रात को एक लेने की। खून की कमी है दीदी, देखो खून कम है। पालक की सब्जी, चुकंदर का जूस पियो, सब सुबह शाम। गुड्डी खांसी जुकाम है, मूत्रराग है, जो शाम को लेना है। वो रात को सोते समय, और इमली का चम्मच मैंने बोला ना रोज रात को 1 पीने का। बुखार है दीदी? बुखार आता है जैसे लो उठती है। सूखी खांसी है कि कफ वाली? सूखी खांसी हो गई। इस साइड थोड़ा खांस के दिखाओ। हाँ, बताए मुंह उस साइड रखने का, मेरे सामने नहीं रखने का। चक्कर भी आते हैं भैया, हम्म? चक्कर भी आते हैं। चक्कर आते तो रिपोर्ट करा देते आप। नहीं, जैसे अभी खांसते हैं ना तो इंडिका होता है। अंडी का तेल किराने की दुकान से मिल जाएगा। अंडी का तेल। खामी खांसी है। 2 टाइम चूसने का। ये एक रिपोर्ट पीछे करा के आओ, और ये सुबह से, और मुझे दिखा। प्राची आपको मैंने बताया पैर में से खून निकलता है, पानी में रहते हो? भैया मेरे से खांसी है, ये ज्यादा जैसे खांसा तो नहीं। हाँ। नहीं, ये तो खून कितना है ना उसकी जांच करनी है। शरीर में खून कितना है वो, तो उसकी गोली दूंगा फिर। हाँ दीदी दे देता हूँ। प्राची का खत्म कर दूँ फिर आपको दे देता हूँ। 11, 12, 1, 2 7 महीने हुए। 7 महीने बाद में केस लाता है। 2 टाइम लगाने का, अब तो अभी 2 महीना हुआ। सब 2 टाइम। मैंने अभी ले रहा हूँ इसलिए निकाल रहा हूँ, बरोबर नहीं। अगली बार से शर्म की दूर उपयोग मत करो, बरोबर। अगली बार हो जाए तो फिर डायरेक्ट एक बार बोलते तो आपको सुनते हो नहीं। तो इसमें क्या है, गवर्नमेंट दवाखाना है, निकल जाएगा, क्यों नहीं निकाल। रोज सुबह में 1 गोली। पति का नाम, उम्र, एड्रेस,